આપણા ગુજરાતના લોકપ્રિય માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબને વિનંતી કરું કે તેઓ આજના પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન આપશે. શ્રી રૂપાણી સાહેબ. મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્ર સરકારના કૃષિ મંત્રી આદરણીય શ્રી રૂપાલા સાહેબ, મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ માનનીય શ્રી હરિભાઉજી બાગડે, માનનીય શ્રી જ્યોતિર્મામા, જેમનું આપણે સન્માન કર્યું એવા સહકાર ભારતીના પેટર્ન માનનીય શ્રી સતીશજી મરાઠે, મંચ ઉપર ઉપસ્થિત શ્રી ઉદયભાઈ જોશી, અજયભાઈ પટેલ, ડોલરભાઈ કોટેચા, કાંતિભાઈ પટેલ, માનનીય શ્રી જીતુભાઈ, ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, આજે આપણે આદરણીય વકીલ સાહેબ એમના જન્મ શતાબ્દી વર્ષની પૂર્ણાહુતિનો કાર્યક્રમ સહકાર ભારતી દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન જે ઉજવાણો એની પૂર્ણાહુતિ માટે એકત્રિત થયા છીએ. વકીલ સાહેબ માટે ઘણી બધી વાત મંચ ઉપરથી થઈ. વકીલ સાહેબને ખાલી સહકાર ક્ષેત્ર સાથે જોડીએ તો મને એમ લાગે છે કે એ પર્યાપ્ત નથી. વકીલ સાહેબે સંઘના કામની યોજના મુજબ જવાબદારી લઈને પ્રચારક બનીને નવસારીમાં પ્રથમ વખત આવ્યા અને ત્યારબાદ પ્રાંત સંઘચા પ્રાંત પ્રચારક બનીને ક્ષેત્ર પ્રચારક, ક્ષેત્ર પ્રચારક પછી અખિલ ભારતીય જવાબદારીઓ લઈને સંઘના કામનો વ્યાપ, કે જ્યારે સંઘ સંઘર્ષના વાતાવરણમાં વધી રહ્યો હતો, 1948નો પ્રથમ પ્રતિબંધ, ત્યાર પછી કટોકટી, પછી કટોકટી વખતે બીજો પ્રતિબંધ સંઘ ઉપર આવ્યો, એટલે કે સંઘના કામનો વ્યાપ વધતો જતો હતો અને વૈચારિક અનુષ્ઠાન, સંઘના વિચારોનું જ્યારે દેશભરમાં એ અનુષ્ઠાન થતું હતું ત્યારે જવાબદારી વકીલ સાહેબે સંભાળી હતી. અને ગુજરાતને કાર્યક્ષેત્ર બનાવ્યું હોવાથી, હેડક્વાર્ટર ગુજરાત હોવાથી ગુજરાતને એનો લાભ ખૂબ મળ્યો અને ગુજરાત સાથેના સંસ્મરણો એમની સાથે જોડાયેલા છે. વકીલ સાહેબે સહકાર ભારતીમાં પ્રત્યક્ષ કામ નથી કર્યું, વકીલ સાહેબે સહકાર ભારતીને દિશા આપ્યું છે કે આ દેશના જે આપણે બદલાવ કરવો છે. પરમ વૈભવ શબ્દ બહુ મોટો છે, પરંતુ આ દેશના ઉત્કર્ષ માટે ભારતીય સંસ્કૃતિની વિચારધારાના આધાર ઉપર આ દેશમાં લોકોને મદદરૂપ થવું હશે, આ દેશ શક્તિશાળી બને, આ દેશ સંગઠિત બને, આ દેશ મહાસત્તા બને, અને એટલા માટે સહકાર ક્ષેત્ર એ અનિવાર્ય છે અને સહકાર ક્ષેત્ર એ સંસ્કારિત બનીને આ દેશની આર્થિક પરિવર્તન, આર્થિક ક્રાંતિ આ સહકાર ક્ષેત્ર લાવી શકશે. એ વિચાર સાથે સહકાર ક્ષેત્રમાં પણ સંઘ કામ કરતું થાય, સંઘના સંશકો કામ કરતા થાય, સંઘનો વિચાર આ સહકાર ક્ષેત્રમાં આપણે વ્યાપ કરીને કાર્યને વિસ્તાર કરવા માટે વકીલ સાહેબે હંમેશા માર્ગદર્શન આપ્યું છે. એટલે જે શરૂઆતમાં મામાએ કીધું કે બેંકના ચેરમેન નહોતા, ડેરીના ચેરમેન નહોતા, એ એને કરવાનું જ નહોતું, અને એવું જ કરવાનું હોત તો ભારતીય જનતા પાર્ટીને પણ માર્ગદર્શન વકીલ સાહેબે આપ્યું છે, જનસંઘને માર્ગદર્શન વકીલ સાહેબ કરતા હતા. તો વકીલ સાહેબ ચેરમેન બને કે મુખ્યમંત્રી બને કે વડાપ્રધાન બને, પણ એ કરવાનું જ નહોતું, અને એ એમના માર્ગદર્શન નીચે બધું ચાલે
અને કામ કરતા કાર્યકર્તાનું ઘડતર સહી દિશામાં થાય એની ચિંતા કરે. એટલે કે મેન મેકિંગ પ્રોસેસ એ અતિ મહત્વનું હતું. અને એમાં પણ જ્યારે દેશની આઝાદી પછી ક્રાઇસિસ ઓફ કેરેક્ટર ઊભું થયું હોય અને એવા વાતાવરણમાં યોગ્ય વ્યક્તિનું યોગ્ય ઘડતર અને એના આધાર ઉપર એક ક્ષેત્રમાં કામ કરતા કરતા આ ભારત માતા વધુ શક્તિશાળી બને એવા વિચારથી વકીલ સાહેબે કામ કરતા હતા. સંઘના અન્ય પ્રચારકો, સંઘના અખિલ ભારતીય અધિકારીઓ એ બધાને અલગ અલગ જવાબદારી એ આપવામાં આવેલી. કહેવાય છે ને કે દસો દિશાઓ મેં જાય દલ બાદલ સે છા જાય. દેશના તમામ ક્ષેત્રોમાં, તમામ વર્ગોમાં, બધી દિશાઓમાં કામનો વ્યાપ વધે અને એટલા માટે સંઘે 40-50 ક્ષેત્રો એમાં કામનો વ્યાપ વધારવાનો નિર્ણય કરેલો અને એમાં એક સહકાર ભારતી એ દિશામાં એક ક્ષેત્ર તરીકે કામ કરી રહ્યું છે. વકીલ સાહેબ એમનું કમિટમેન્ટ, એમનું મૃદુભાષી સ્વભાવ, વકીલ સાહેબને કદી ગુસ્સે થતા જોયા નહોતા. નેવર, કોઈએ નહીં જોયા હોય કે વકીલ સાહેબ કોઈ દી ગુસ્સે થયા હોય. પણ વિચારોમાં પાક્કા, અને મેં એવા ઘણા પ્રસંગ જોયા છે કે ગુજરાતના અનેક નેતાઓ કે જે આમ માતબર નેતાઓ કહેવાય, એ નેતાઓ પણ આખરી વકીલ સાહેબનો શબ્દ સ્વીકારીને કામ કરતા હતા. અનેક દિવસોમાં કટોકટી પછી, કટોકટી પહેલાં જનતા મોરચો, ત્યાર પછી જનતા પાર્ટી, ગુજરાતમાં આખી જનસંઘથી માંડીને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ, નરેન્દ્રભાઈ પણ વકીલ સાહેબના ઘડતરમાંથી ઘડાયેલા કાર્યકર્તા. એનો મતલબ કે વકીલ સાહેબ એ દિવસોમાં બધી બાબતોનું ધ્યાન રાખતા હતા. ખાલી સહકાર ભારતી નહીં, પણ દરેક ક્ષેત્રમાં બધા કાર્યકર્તાને માર્ગદર્શન આપીને યોગ્ય દિશામાં કામ આગળ વધે, ભારત માતાનો કલ્યાણ થાય એટલે કે શક્તિશાળી બને, સંગઠિત બને અને ભારત વિશ્વમાં એક પ્રતિષ્ઠા પ્રાપ્ત કરે, આ જ માત્ર લક્ષ્ય સાથે સંપૂર્ણ જીવન વકીલ સાહેબે આ કામ માટે સમર્પિત કરેલું. વકીલ સાહેબનો જન્મદિવસ ઋષિ પંચમીને દિવસે છે અને ખરા અર્થમાં હું એમ કહું છું કે આધુનિક ઋષિ એ વકીલ સાહેબ હતા, કે જેમને ઋષિ મુનિઓ એ આદ્ય દ્રષ્ટા હોય, એ લાંબુ વિચારતા હોય, એમના તપથી એક પ્રભાવ હોય, તપનો પ્રભાવ હોય, પદનો પ્રભાવ ન હોય, તપનો પ્રભાવ હોય. એટલે પદથી પર હતા પણ તપસ્વી હતા અને એને કારણે, એના તપના પ્રભાવને કારણે એ વકીલ સાહેબ વકીલ સાહેબ હતા. અને બધા કાર્યકર્તાઓ એ વકીલ સાહેબમાંથી માર્ગદર્શન મેળવતા. હમણાં વાત થતી હતી કે વકીલ સાહેબ એ પાછળ રહીને કામ કરતા હતા, એટલે પાછળ માત્ર પબ્લિસિટીની દૃષ્ટિથી, બાકી વકીલ સાહેબે જ ગુજરાતમાં, પછી એ જનસંઘ હશે, ભારતીય જનતા પાર્ટી હશે, સહકાર ભારતી હશે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હશે, વિશ્વ હિન્દુ પરિષદ હશે, ભારતીય મજદૂર સંઘ હશે, આ બધાને જેનો વ્યાપ વૈધો એમાં વકીલ સાહેબે અનેક કાર્યકર્તાઓનું સર્જન કરેલું. પરંતુ જેને કહીને કે સાવ નિરાભિમાની એક પ્રસંગ ખાલી હું તમને કહેવા માગું છું. મને પણ સદભાગ્ય પ્રાપ્ત થયું હતું કે ઘરબાર છોડીને સંઘની યોજના મુજબ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં મેં પણ 3 વર્ષ આ પ્રચારકનું કામ કરેલું, એટલે વકીલ સાહેબ સાથે બેઠકોમાં અવારનવાર મળવાનું થતું, એમનું માર્ગદર્શન લેતા. એક વખત પ્રચારક બેઠક રાજકોટમાં હતી. રાજકોટનું સંઘ કાર્યાલય એ ગામમાં બસ સ્ટેન્ડની પાછળ રજપૂતપુરામાં, અને બેઠક હતી માલવિયા કોલેજ ગોંડલ રોડ ઉપર, એટલે કે ત્યાંથી ઓછામાં ઓછું 4-5 કિલોમીટર કીથી વધારે દૂર હશે. પરંતુ પહેલાં એક બેઠક સંઘ કાર્યાલય રજપૂતપુરામાં હતી. બેઠક પતી પછી બધાએ ત્યાં જવાનું હતું નાઇટ હોલ્ટ,
પીડીએમ કોલેજમાં હતો. સવારથી 3 દિવસની પછી ત્યાં બેઠક અને શાખા અને કાર્યક્રમને શારીરિક ને બધું ત્યાં હતું. બેઠક પતાવીને અમે લોકો બધા ગયા પીડી માલવિયા કોલેજ. સવારના શાખા પૈકી ચા નાસ્તો કરતા કરતા પ્રવીણભાઈ મણિયાર, અમે બધા ઊભા હતા વકીલ સાહેબ સાથે, એમને યાદ આવ્યું કે વકીલ સાહેબ સંઘ કાર્યાલય બેઠક પૈકી પછી તમે આ પીડીએમ કોલેજ આવ્યા કેવી રીતે, તમને કોણ લઈ આવ્યું, કેની ભેગા આવ્યા? કારણ કે દૂર હતું, કોઈક વાહનમાં જ જવું પડે. વકીલ સાહેબે જવાબ આપ્યો એકદમ શાંત ચિત્તે કે તમે બધા લોકો બહુ કામમાં હતા એટલે બધા ભૂલી ગયા હતા વકીલ સાહેબને લઈ જવાનું. તમે બધા બહુ કામમાં હતા, હું ચાલીને પહોંચી ગયો. હવે કલ્પના કરીએ આપણે કે આટલું મોટું વ્યક્તિત્વ વ્યવસ્થામાં એમને લઈ જવાનું હશે કંઈક કે નહીં હોય ખબર નથી, પણ કોઈ ફરિયાદ નહીં કે ભાઈ તમે બધા શું કર્યું ને કોઈ મને કોઈ લઈ ગયા નહીં ને મારે ચાલીને આવવું પડ્યું, કોઈ ફરિયાદ નહીં, કોઈ વાત નહીં. એ સવારે પૂછે ત્યારે જવાબ આપ્યો એને. એને રાત્રે પહોંચીને નહોતું કીધું કે બધા શું કરો છો, મારી કોઈ વ્યવસ્થા ન કરી. અમારે તો હવે પાર્ટીમાં તો એક નાનકડા આગેવાનની પણ વ્યવસ્થા ન થાય ને તો બે દિવસ સુધી માથું ચડાવીને બેઠા હોય. અને આ વકીલ સાહેબ આટલા મોટા હોવા છતાં એક એ વિષય એના જીવનમાં મહત્વનો જ નહોતો, અને માત્ર પોતાના વિચારો સાથે કમિટમેન્ટ સાથે આ દેશ હમ દિન ચાર રહે ના રહે માં તેરા વૈભવ અમર રહે આ વાતને વરેલા એ વકીલ સાહેબ. એવા તો ઘણા બનાવો અને ઘણા પ્રસંગો છે કે જેમાં વકીલ સાહેબે પોતાના વ્યક્તિત્વનો પરિચય આપ્યો છે, અને એને કારણે આજે આટલું બધું કામ જે હમણાં સતીશ મરાઠેજીએ કીધું કે સમગ્ર દેશભરમાં આજે સહકાર ભારતી 5000થી વધુ જગ્યાએ આજે કામ કરી રહી છે દરેક ક્ષેત્રમાં. ગુજરાતમાં સંઘનું કામ, ભારતીય જનતા પાર્ટીનું કામ કહીએ, આનો વ્યાપ પણ વકીલ સાહેબને કારણે, વકીલ સાહેબના માર્ગદર્શન એમના તપને કારણે આજે એક કામનો વ્યાપ થયો છે. અનેક કાર્યકર્તા નિર્માણ કર્યા છે, અનેક પરિવારો પેઢી દર પેઢી નિર્માણ કર્યા છે, અને એ કામ અતિ મહત્વનું હતું, અને એ કામ વકીલ સાહેબે જીવન પર્યંત કર્યું છે. આટલા વિદ્વાન હતા, એમના જીવનમાં અણીશુદ્ધ જેને કહીએ કે એ પ્રકારનું એમનું વ્યક્તિત્વ હતું, અને એટલા જ મૃદુ, એટલા જ શાંત સ્વભાવ અને એટલો જ સંઘર્ષ ગુજરાતનો 1943થી શરૂ કરીને આપણે જેને કહીને કે 2000 સુધીની વાત કરીએ, પછી છેલ્લે વકીલ સાહેબ બીમાર પડ્યા, તો ત્યાં સુધીનો સંઘર્ષવાળો કાળ, અને એમાં એમને જરા પણ ડૈગા વગર વિચારને પકડીને કામને ફેલાવીને અનેક કાર્યકર્તાઓનું નિર્માણ કરીને એમને કામ કર્યું છે. એવા વકીલ સાહેબની આજે આપણે જન્મ શતાબ્દીની પૂર્ણાવતિ, હું મારી જાતને ભાગ્યશાળી સમજું છું કે શ્રદ્ધાંજલિ આપવાનો મને પણ સદભાગ્ય પ્રાપ્ત થયું છે. એમને નમન કરીને આપણે સૌ સંકલ્પ કરવો પડે કે એમના જે વિચારો છે એમનો વ્યાપ વધે, અને એમાં આપણે સૌ એમાંથી માર્ગદર્શન લઈ અને આવનારા દિવસોમાં આપણે પણ એ જ કમિટમેન્ટ સાથે કામ કરીએ, એ જ સાચી શ્રદ્ધાંજલિ ગણાશે. સતીશ મરાઠેજીને પણ રિઝર્વ બેંકમાં જવાબદારી મળી છે, એમનું સન્માન થયું છે. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી સૌપ્રથમ આયોજન પંચમાંથી નીતિ આયોગ, એવા અનેક બદલો કરીને સાચી દિશામાં આ દેશનો જળ જે છે જમીનમાં સંસ્કૃતિ સાથે જોડાયેલી એ પ્રકારે વ્યવસ્થા બને તો જ સાચી દિશામાં દેશ પ્રગતિ કરશે. અને એ દ્રષ્ટિથી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં પણ સહકારનો વિચાર, કોઓપરેટિવની વાત, જેમ રૂપાલા સાહેબે મજાકમાં કીધું કે ન્યાય કોઈ કોઓપરેટિવ બેંકોને ગણતા જ નથી, ત્યારે સતીશ મરાઠેજી રિઝર્વ બેંકમાં ખરા અર્થમાં ભારતના અર્થકારણમાં સહકારને એટલે કે કોઓપરેટિવ ક્ષેત્રનું સાચું વ્યાપ અને સમજાવીને આખા દેશમાં આપણે
ત્રણ જે વાત થઈ કે કોર્પોરેટ, કોઓપરેટિવ અને પબ્લિક અંડર સર્વિસીસ અથવા તો સોશિયલ સર્વિસીસમાં કામ કરનારા લોકો આ બધાના એક અલગ અલગ મર્યાદાઓ અને અલગ અલગ વિશેષતાઓ સાથે સહી દિશામાં આ દેશ પ્રગતિ કરે. પ્રગતિ કરે એનો મતલબ પહેલી આવશ્યકતા છે કે છેવાડાના માનવીને આપણે ઉપર લાવીએ. ગરીબ, પીડિત, શોષિત એના સાચા અર્થમાં વિકાસ થાય. અને હું એમ માનું છું કે એવા લોકો માટે જ કોઓપરેટિવ બેન્કો છે, એવા લોકો માટે જ મંડળીઓ છે, એવા લોકો માટે જ સહકારી સંઘો છે કે જેમાં એ ઇઝીલી વાત કરી શકે છે, આવી શકે છે, મદદ માગી શકે છે અને મદદ મળે પણ છે. નેશનલાઇઝ બેન્કમાં કે એ બધા ક્ષેત્રોમાં તો એને જવું મુશ્કેલ હોય છે. અને ત્યારે આપણા બધાની જવાબદારી વધે છે કે આવા લોકોનો આપણે ઉત્કર્ષ કરીશું તો જ સાચા અર્થમાં કોઓપરેટિવ ક્ષેત્રમાં વકીલ સાહેબે કરેલી કલ્પના, સહકાર ભારતીની કલ્પના એને સાકાર થશે. બાકી તો બેંકનું રિઝર્વ, બેંકના સભાસદો, બેંકની ડિપોઝિટ એ ગૌણ છે. પણ ખરા અર્થમાં ગરીબોને વધુ ને વધુ આપણે કેટલી મદદ કરી અને એ ગરીબ પોતે ગરીબી રેખાની બહાર કેટલો નીકળો, એ જ સાચા અર્થમાં દરિદ્ર નારાયણની સેવા અને એ જ ભારતનું ભવિષ્ય બનાવનારી વાત બનશે એવી મને પૂર્ણ શ્રદ્ધા છે. વકીલ સાહેબના ચરણોમાં વંદન કરી અને આપણે સૌ આવનારા દિવસોમાં ભારત માતા જગતજનની બને, મા સત્તા બને, આર્થિક રીતે ઉન્નત થાય. અને વંદે માતરમમાં આપણે જે ગાઈ છીએ ને કે દુર્ગા જેવી શક્તિશાળી રિપુદલ વારિણીમ નમામિ તારિણીમ, દુશ્મનોના દાંત ખાટા કરનાર એવી ભારત માતા બને, સરસ્વતી જેવી જ્ઞાનની પૂંજ બને, અન્નપૂર્ણા અને લક્ષ્મી જેવું ઘી દૂધની નદી વહે, કોઈ ભૂખું ન સૂવે, કોઈ ગરીબ ન હોય અને બધા લોકો પોતે પોતાના કામ કરીને આર્થિક રીતે ઉન્નત હોય, એમાં સહકાર ભારતી વકીલ સાહેબના માર્ગદર્શનથી આગળ વધે એ જ અપેક્ષા. સૌનો આભાર. ખૂબ ખૂબ આભાર રૂપાણી સાહેબનો. આપણો કાર્યક્રમ ચાલુ જ છે અને સત્યજી સાહેબનો પણ આપણે સન્માન કરવાના છીએ, એટલે કોઈ અહીંથી બહાર જાય નહીં. હું ટૂંકમાં આભાર દર્શન માટે એનવી પટેલ સાહેબ, ગુજરાત તરબર બેંક ડિરેક્ટરને વિનંતી કરું. આભાર દર્શન માટે મને જવાબદારી સોંપવામાં આવી. આજે જ્યારે આદરણીય લક્ષ્મણરાવ ઇનામદારજીને યાદ કરીને જે આખું વર્ષની ઉજવણી કરી એનો અંતિમ દિવસ છે, તો એનું અધ્યક્ષ સ્થાન લેવા બદલ આપણા ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી સાહેબનો હૃદયપૂર્વક આભાર માને છે. ત્રણેય સંસ્થાઓ જેમણે આનું આયોજન કર્યું એનો પણ આપણે બધા તરફથી હું હૃદયપૂર્વક આભાર માનું છું. આજે આપણી વચ્ચે આપણને માર્ગદર્શન આપવાને માટે મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શ્રી હરિભાઉ વાઘડેજી ઉપસ્થિત રહ્યા. એમણે જે માર્ગદર્શન આપ્યું એ બદલ પણ હું આભારની લાગણી વ્યક્ત કરું છું. આપણી વચ્ચે પરસોત્તમભાઈ રૂપાલાજી, જેમની સાથે મને પણ એમની અધ્યક્ષ જ્યારે ગુજરાત પ્રદેશના હતા ત્યારે હું ઉપાધ્યક્ષ હતો, એટલે એમની સાથે મેં ઘણું કામ કર્યું છે, એમના પાસેથી ઘણું માર્ગદર્શન મેળવ્યું છે. એવા શક્તિશાળી, ગુજરાતને ગૌરવ અપાવે એવા આદરણીય પુરુષોત્તમભાઈ રૂપાલા આપણી વચ્ચે. આપણને જે હમણાં સાંભળવા મળ્યું ને, આવું કોઈ પાસેથી સાંભળવા ના મળે આવા રૂપાલાજી આપણી વચ્ચે રહ્યા, આપણને માર્ગદર્શન આપ્યું એ બદલ હું હૃદયથી એમનો આભારી છું. આજે આપણી વચ્ચે જેમનું આપણે સન્માન કર્યું એવા સતીશ મરાઠેજી, આપણી હવે આરબીઆઈના જે બધા પ્રશ્નો છે એ સોલ્વ ના થાય પણ એટલીસ્ટ એમાંના જે મેજર પ્રશ્નો છે એમાં આપણને મદદકાર થાય એવી આશા સાથે હું આદરણીય શ્રી સતીશ મરાઠેજીને પણ શુભેચ્છાઓ આપું છું અને આપણા આજના કાર્યક્રમમાં સ્વાગત આપણા સ્વીકારવા માટે એમનો આભાર માનું છું. આપણી વચ્ચે આ સિવાય પણ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સહકાર ભારતીના અધ્યક્ષ આદરણીય શ્રી કાંતિભાઈ,
સહકાર ભારતીના રાષ્ટ્રીય જનરલ મહામંત્રી જનરલ સેક્રેટરી શ્રી ઉદયભાઈ જોશી, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ આદરણીય શ્રી જીતુભાઈ વ્યાસ, ગુજરાત અર્બન કોઓપરેટિવ બેંક ફેડરેશનના વાઇસ ચેરમેન આદરણીય શ્રી ડોલરભાઈ કોટેચા અને ભૂલી ગયું નથી અને આ બધા જેઓ જુદી જુદી સંસ્થાઓ કોઓપરેટિવ સેક્ટરમાંથી, બેન્કો હોય, ક્રેડિટ સોસાયટીઓ હોય અને બીજી અનેક સંસ્થાઓમાંથી જે ગુજરાતના સ્તંભ તરીકેની જે જવાબદારી આપ નિભાવી રહ્યા છો એ બધા હાજર રહ્યા તે બદલ, અને બધા જ આમંત્રિત ભાઈઓ બહેનો અને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા અને બધા જ લોકોનો હૃદયથી આભાર માની મારી વાણીને વિરામ આપું છું.